વક્રની ચર્ચા કરીશું। વક્ર નામ પરથી જ ખબર પડે છે વક્ર એટલે શું હશે, કંઈક રાઉન્ડ શેપનું હશે, લાઈક આપણે બ્રિજ ટાઈપનું, બરાબર છે। ચલો જોઈએ આપણે। વક્ર એ રેખાખંડ નથી। રેખાખંડ એટલે એકદમ સ્ટ્રેટ લાઈન હોય છે અને જેમાં છેડે બે અંત્યબિંદુ હોય છે, બરાબર છે। તો વક્ર એ રેખાખંડ નથી। વક્ર એટલે કંઈક વર્તુળાકાર આવેલું હોવું જોઈએ, ઇન્સર્ટ, કે એમાં સીધી લીટી આવેલી હોવી ખાલી ના જોઈએ, બરાબર છે। અથવા બીજું કહીએ તો પેન્સિલ ઉપાડ્યા સિવાય કોઈ ચિત્ર દોરવામાં આવે તો તેને વક્ર કહેવામાં આવે છે। જ્યારે આપણે સ્ક્વેર દોરીએ છીએ તો ત્યારે તો આપણે પેન્સિલને ઉઠાવવી પડે, એટલે ઇન્સર્ટ કે સ્કેલનો ઉપયોગ કરીને આપણે દોરીએ છીએ, બરાબર। સ્ક્વેર તો આમ સીધું પણ દોરી શકાય, પણ એ આપણે જેવી રીતે સ્કેલનો ઉપયોગ કરીને સીધું દોરી શકીએ સ્ટ્રેટ, એ રીતે આપણે વિધાઉટ સ્કેલનો ઉપયોગ કરીને ના દોરી શકાય, બરાબર છે। એટલે શું, પેન્સિલ ઉપાડ્યા સિવાય કોઈ ચિત્ર દોરવામાં આવે તો તેને શું કહેવામાં આવે છે? વક્ર। જે વક્રોના પણ કેટલાક ટાઈપ છે કે જે વક્રો સ્વયં ક્રોસ થતા ન હોય, એટલે કે પરસ્પર ન છેદે તો તેને સાદો વક્ર કહેવામાં આવે છે, બરાબર છે। પેન્સિલ ઉપાડ્યા વગર આપણે જે પણ ચિત્ર દોરીએ એને શું કહેવામાં આવે છે? વક્ર કહેવામાં આવે છે। અને વક્રના પ્રકારમાં પહેલો છે સાદો વક્ર, એટલે કે જે વક્રો પરસ્પર છેદતા ન હોય તેને શું કહેવાય? સાદો વક્ર। તમને આકૃતિ પરથી વધારે સમજ પડશે। અહીંયા તમને પહેલો વક્ર આપેલો છે, અહીંયા હું પેન્સિલની અણી મૂકીને વક્ર દોરવાનું સ્ટાર્ટ કરું છું। આ રીતે ઉઠાવી છે પેન્સિલ? ના, ઉપાડ્યા વગર જ મેં દોર્યું છે, તો આને શું કહેવામાં આવે છે? વક્ર, બરાબર છે। અને આ વક્ર જે છે એ કશે છેદે છે એકબીજાને? ના, તો આને સાદો વક્ર પણ કહેવામાં આવે છે। ત્યાર પછી બીજો, અહીંયાથી હું દોરવાનું સ્ટાર્ટ કરું તો આ રીતે આમ દોરી શકું છું, તો પેન્સિલ ઉપાડ્યા સિવાય જ મેં વક્ર દોર્યો ને, બરાબર છે। તો આને પણ શું કહેવાય? અને અહીંયા કોઈ પણ આ એક જ વક્ર છે, કોઈ એકબીજાને છેદતું નથી, તો આને કેવો કહેવાય? સાદો વક્ર, બરાબર છે। હવે આ છે એને પણ પેન્સિલ ઉપાડ્યા વગર જ હું દોર્યો, અહીંયાથી દોરવાનું સ્ટાર્ટ કરું તો આ રીતે પેન્સિલ ઉપાડ્યા વગર ડ્રો કરી શકું છું, પણ અહીંયા વક્ર આ બિંદુમાં તો છેદે છે, તો આ વક્રને સાદો વક્ર કહી શકાશે નહીં। પડી સમજ? ચલો ત્યાર પછી આ છે એક બીજો વક્ર, અહીંયાથી હું દોરવાનું સ્ટાર્ટ કરું છું તો આ રીતે પૂરેપૂરું દોરી શકાય છે પેન્સિલ ઉપાડ્યા વગર, તો આને પણ કહેવામાં આવે છે વક્ર। અહીંયા વક્ર બંને પરસ્પર એકબીજાને કોઈ પણ જગ્યાએ છેદતા નથી, તો આને કેવો કહેવામાં આવશે? સાદો વક્ર। ત્યાર પછી છે નેક્સ્ટ, આ રીતે પેન્સિલ ઉઠાવ્યા વગર હું આને ડ્રો કરી શકું છું, તો આને કહેવામાં આવે છે વક્ર। પણ આ વક્ર એકબીજાને આ બિંદુમાં તો છેદે છે, તો આને આપણે સાદો વક્ર કહી શકીશું નહીં। પડી સમજ? ચલો, વક્રના બીજા પણ કેટલાક ટાઈપ્સ છે, તો એ ટાઈપ્સ છે વક્રના બે પ્રકારના હોય છે, ખુલ્લો વક્ર અને બંધ વક્ર। નામ પરથી ખબર પડે છે, ખુલ્લો એટલે કે એ વક્ર કેવો હોય છે? બંને છેડાઓ એકબીજાના મેચ થતા ન હોય, જ્યાંથી આપણે ડ્રો કરવાનું સ્ટાર્ટ કર્યું હોય છે અને જે એન્ડ કરીએ છીએ એ બંને એકબીજાને મેચ ન થતા હોય છે, એટલે ખુલ્લો હોય છે, બરાબર। એવાને ખુલ્લો વક્ર। બંધ એટલે આપણે જ્યાંથી ચાલવાનું સ્ટાર્ટ કરીએ ને રાઉન્ડ મારીને ત્યાં જ આવી જઈએ, તો એને શું કહેવામાં આવે છે? બંધ વક્ર। લાઈક રાઉન્ડ દોરવાનું આપણે સ્ટાર્ટ કરીએ છીએ, તો જ્યાંથી દોરવાનું સ્ટાર્ટ કરીએ છીએ ફરી પાછું ત્યાં જ આવીએ છીએ, તો એને બંધ વક્ર કહેવામાં આવે છે। આકૃતિ આ જે છે એમાંથી જ આપણે ભાગ પાડી દઈએ, કયા ખુલ્લા છે ને કયા બંધ છે। આ જે છે આનું જે ઉદ્ભવ બિંદુ છે અહીંયા છે અને અંત્ય બિંદુ જે છે અહીંયા છે, તો આ વક્રને કેવો કહેવામાં આવે છે? ખુલ્લો। એટલે કે જેનું ઉદ્ભવ બિંદુ અને અંત્ય બિંદુ એક જ હોય ને એને બંધ વક્ર કહેવામાં આવે છે। પણ આ તો આનું ઉદ્ભવ બિંદુ અહીંયા અને અંત્ય બિંદુ અહીંયા, તો આને કેવો કહેવાશે? ખુલ્લો વક્ર। ચલો ત્યાર પછી આ વક્ર, આનું ઉદ્ભવ બિંદુ અહીંયા છે, અહીંયાથી ડ્રો કરી અને હું અહીંયા લાસ્ટમાં આવું છું, તો અંત્ય બિંદુ પણ આ જ છે, તો ઉદ્ભવ બિંદુ અને અંત્ય બિંદુ એક જ છે, તો આ વક્રને કેવો કહેવાશે? બંધ વક્ર। ત્યાર પછી આ લઈએ આપણે, અહીંયાથી હું દોરવાનું સ્ટાર્ટ કરું છું અને અહીંયા સ્ટોપ થાવ છું, તો ઉદ્ભવ બિંદુ અને અંત્ય બિંદુ એક જ છે, તો આ વક્રને કેવો કહેવામાં આવશે? બંધ વક્ર। ત્યાર પછી આ પણ બંધ છે અને આનું ઉદ્ભવ બિંદુ અહીંયા છે, હું આ રીતે આમ ડ્રો કરીને અહીંયા પહોંચું છું, તો આનું અંત્ય બિંદુ અહીંયા છે, તો ઉદ્ભવ બિંદુ અને અંત્ય બિંદુ અલગ અલગ છે, તો આ વક્રને કેવો કહેવાશે? ખુલ્લો વક્ર। પડી સમજ? તમને થશે અહીંયા તો આવું છે, પણ ના, આપણે તો આ આખું વક્ર છે ને,
આ ઉદ્ભવ બિંદુ, આ અંત્ય બિંદુ. કદાચ તમે આ રીતે સ્ટાર્ટ કરો તો આ ઉદ્ભવ બિંદુ, આ અંત્ય બિંદુ, પણ ઉદ્ભવ બિંદુ ને અંત્ય બિંદુ એક તો થવાના જ નથી. તો આને કહેવાશે આપણે ખુલ્લો વક્ર. પડી સમજ? તો આપણે વક્રના પ્રકારમાં પેલું સાદા વક્ર. સાદા વક્રો એટલે કે વક્રો પરસ્પર એકબીજાને છેદતા ન હોય તો એને સાદો વક્ર કહેવામાં આવે છે. અને બીજા પ્રકાર જોયા ખુલ્લો વક્ર અને બંધ વક્ર. ખુલ્લો એટલે કે જેના અંત્ય બિંદુ અને ઉદ્ભવ બિંદુ કેવા હોય છે? અલગ અલગ હોય છે. અને બંધ વક્ર એટલે કે જેનું અંત્ય બિંદુ અને ઉદ્ભવ બિંદુ કેવું હોય છે? એક જ હોય છે. એને શું કહેવામાં આવે છે? બંધ વક્ર. બધી સમજ? તો આકૃતિ પરથી આ અને એક આ પહેલો અને પાંચમું એ બંને કેવા છે? ખુલ્લા વક્ર છે. અને બીજો, ત્રીજો અને ચોથો કેવો છે? બંધ વક્ર છે. બધી સમજ? ચલો તો હવે આપણે જોઈએ વક્રના ભાગ વિશે ચર્ચા કરીએ. વક્રના ભાગની ચર્ચા, પણ એમાં કેવા વક્ર? ખાસ કરીને બંધ વક્રના જ ભાગની ચર્ચા કરવાની છે, બરાબર? તો જ ભાગ પડે ને. ચલો, બંધ વક્રના 3 ભાગ હોય છે. કયા કયા? વક્રની અંદરનો ભાગ, વક્રની હદ, વક્રની બહારનો ભાગ. તો આ જે વક્ર છે, અહીંયાથી હું સ્ટાર્ટ કરું છું ડ્રો કરવાનો. પેન્સિલ ઉપાડ્યા વગર જ ડ્રો કરી શકું છું, તો આને વક્ર કહેવાશે. અને જેનું અંત્ય બિંદુ અને ઉદ્ભવ બિંદુ એક જ છે તો આને બંધ વક્ર કહેવાશે. એના 3 ભાગ છે. કયા કયા? વક્રની અંદરનો ભાગ, આ વક્ર છે એની અંદરનો ભાગ આ, બહારનો ભાગ આ, અને વક્રની હદ એટલે કે આ જે છે એ વક્રની હદ છે. તો આકૃતિ પરથી એ અંદરનો ભાગ છે, એટલે બિંદુ એ કયા વક્રના અંદરના ભાગ પર આવેલું છે. બી એ વક્રની હદ પર છે, એટલે બિંદુ બી જે છે એ વક્રની હદ પર છે. અને બિંદુ સી જે આવેલો છે એ ભાગને કયો કહેવાય? વક્રની બહારનો ભાગ. બરાબર છે? આપણે ઘરની અંદર હોઈએ તો ઘરની અંદર, બારણા પર બેસેલા હોઈએ તો ઘર પર એટલે ઘરની હદ પર, અને આપણે ઘરની બહાર નીકળી જઈએ તો શું કહેવાય? ઘરની બહારનો ભાગ. પડી સમજ? એ જ રીતે વક્રમાં પણ કહેલું છે. તો આ થયું આપણું વક્ર. વક્ર એટલે કે પેન્સિલ ઉપાડ્યા વગર જે ચિત્ર દોરવામાં આવે છે તેને વક્ર કહેવામાં આવે છે. વક્રના 3 પ્રકાર છે. કયા? એમ જોવા જઈએ તો 2 પ્રકાર છે, બરાબર છે? પણ પહેલો આપણે સાદો વક્ર જોયો હતો કે વક્ર પરસ્પર છેદતા ન હોવા જોઈએ. ત્યાર પછી ખુલ્લો વક્ર, બંધ વક્ર, તેના ઉદાહરણ જોયા આપણે કેટલાક, અને એની ડેફિનેશન જોઈ, અને વક્રના 3 ભાગ જોયા. બધી સમજ? ચલો તો હવે આપણે જોઈશું બહુકોણ કોને કહેવાય. બહુકોણ રેખાખંડોથી બનેલા બંધ વક્રને બહુકોણ કહેવાય છે. આપણે જ્યારે વક્રમાં જોયું હતું એટલે એવું સ્પેસિફાઈ નહોતું કરેલું કે રેખાખંડ જ હોય, બરાબર? પણ એમાં તો એવું કીધું હતું કે વક્ર એ રેખાખંડ નથી, બરાબર છે? વક્ર એ રેખાખંડ નથી, એમાં એવું કીધેલું હતું. પણ બહુકોણ એટલે શું? રેખાખંડોથી બનેલા બંધ વક્રને. વક્ર કેવો હોવો જોઈએ? બંધ હોવો જોઈએ. અને આખો વક્ર માત્ર ને માત્ર રેખાખંડ હોવા જોઈએ, કશે પણ વળાંક હોવું જોઈએ નહીં, તો એને બહુકોણ કહેવામાં આવે છે. એટલે કે માત્ર ને માત્ર રેખાખંડોથી બનેલો હોવો જોઈએ, અને વક્ર કેવો હોવો જોઈએ? બંધ હોવો જોઈએ, બરાબર છે? તો તમે એમ કહેશો કે ખાલી રેખાખંડ હોય તો એને વક્ર કહેવાશે? હા, કહેવાશે, બરાબર છે? એમાં આપણે પેન્સિલ ઉઠાવ્યા વગર ડ્રો કરી શકીએ છીએ ને. એટલે કદાચ તમે આ રીતે આવું દોરો છો તો એને વક્ર કહેવાશે? હા, કહેવાશે. પણ બહુકોણ કહેવાશે નહીં. કેમ? કારણ કે એમાં રેખાખંડનો ઉપયોગ થયેલો નથી. કશે ને કશે વળાંક આવે તો એને આપણે બહુકોણ કહીશું નહીં. એ તો માત્ર ને માત્ર રેખાખંડ થી જ બનેલો હોઈએ, અને એમાં કશે વળાંક હશે નહીં. અને વક્ર કેવો હોવો જોઈએ? બંધ હોવો જોઈએ. બહુકોણ બનાવતા રેખાખંડો બહુકોણની બાજુઓ છે. એટલે જો આ બહુકોણ છે, માત્ર ને માત્ર રેખાખંડનો જ યુઝ થયેલો છે, અને અહીંયા કશે તમને વળાંક જોવા મળે છે ના. એટલે બહુકોણ બનાવતા રેખાખંડો, એટલે આ બહુકોણ છે બનાવતા રેખાખંડો કેટલા છે? આ 1, 2, 3, 4, 5. તો એને શું કહેવાય? બહુકોણની બાજુઓ. એટલે કે બહુકોણની બાજુઓ વિશે તમને કીધેલું છે કે બહુકોણ બનાવતા રેખાખંડો જ બહુકોણની બાજુઓ છે. આ ત્રિકોણ છે, બરાબર છે? એને બહુકોણ કહેવાય. બંધ છે અને રેખાખંડોથી જ બનેલું છે વક્ર, બરાબર છે? તો આને બહુકોણ કહેવાશે. અને આ જે બહુકોણ બનાવતા રેખાખંડો, એટલે આ 3 રેખાખંડો છે, ત્રિકોણની રચના કરે બહુકોણની, બરાબર? તો આ 3 રેખાખંડોને શું કહેવાય? ત્રિકોણની બાજુઓ કહેવામાં આવે છે. એ જ રીતે અહીંયા ચતુષ્કોણ પણ આપેલું છે. પડી સમજ? તો 3 બાજુ ધરાવતા બહુકોણને શું કહેવાય?
ત્રિકોણ. તો આને શું કહેવાય? આ બહુકોણનું નામ શું છે? ત્રિકોણ. 4 બાજુ ધરાવતા બહુકોણને શું કહેવાય? ચતુષ્કોણ. અને 5 બાજુ ધરાવતા બહુકોણને શું કહેવાય? પંચકોણ. એ રીતે 6 બાજુ ધરાવતા બહુકોણને ષષ્ઠકોણ, 7 બાજુ ધરાવતા અબહુકોણને ષષ્ઠકોણ, 8 બાજુ ધરાવતા બહુકોણને અષ્ટકોણ. આ રીતે આપણે નામ કરી શકીએ છીએ. બરાબર છે. એટલે કે બહુકોણ માટે બેઝ વસ્તુ શું છે? રેખાખંડોથી જ બનેલો હોવો જોઈએ વક્ર, અને વક્ર હોવો જોઈએ કેવો? બંધ હોવો જોઈએ. બરાબર છે. ચલો નેક્સ્ટ જોઈએ આપણે એના શિરોબિંદુઓ કોને કહેવાય એવા અલગ અલગ અંગોની ચર્ચા. ચલો અહીંયા તમને એક આકૃતિ આપેલી છે અને એના પરથી આપણે બાજુઓ લખવાની છે. આ કયો બહુકોણ છે? કેટલી બાજુ છે? 1 2 3 4 5. 5 બાજુ ધરાવતો બહુકોણ છે એટલે કયો હોવાનો? પંચકોણ હોવાનો છે. રેખાખંડો અને બંધ વક્ર છે. બરાબર. એની બાજુઓ તો આપણે કીધું હતું બહુકોણ ધરાવતા બહુકોણ રચતા જે રેખાખંડો હોય છે બરાબર એની બાજુઓ કહેવામાં આવે છે. તો અહીંયા જોઈ શકાય છે રેખાખંડ AB, રેખાખંડ BC, રેખાખંડ CD, રેખાખંડ ED, રેખાખંડ AE. આ શું કહેવાય? બહુકોણની બાજુઓ કહેવામાં આવે છે. ચલો બાજુઓ પછી આપણે જોઈએ શિરોબિંદુઓ. તો શિરોબિંદુઓ એટલે શું? બાજુઓની જોડ જે બિંદુઓમાં છેદે એટલે કે મળે છે તેને શિરોબિંદુ કહેવાય. એટલે આ બાજુઓની જોડ છે ક્યાં મળે છે? આ રેખાખંડ AB અને રેખાખંડ CD ક્યાં મળે છે? B બિંદુમાં મળે છે. તો આને શું કહેવાય? શિરોબિંદુ. એ જ રીતે રેખાખંડ BC, રેખાખંડ CD C બિંદુમાં મળે છે તો C ને પણ શું કહેવાય? શિરોબિંદુ. રેખાખંડ CD અને રેખાખંડ ED એ D બિંદુમાં મળે છે તો D ને શું કહેવામાં આવશે? શિરોબિંદુ. રેખાખંડ EA અને રેખાખંડ ED E બિંદુમાં છેદે છે E ને પણ શિરોબિંદુ કહેવાય. રેખાખંડ AE, રેખાખંડ AB એ બિંદુમાં છેદે છે તો એને પણ શિરોબિંદુ કહેવાય. એટલે કે બાજુઓની જોડ જે બિંદુમાં છેદે એને શું કહેવામાં આવે છે? શિરોબિંદુ. જરા 3 બાજુ ધરાવતો બહુકોણ હોય તો એના શિરોબિંદુ કેટલા હોય? 3. જેટલી બાજુ ધરાવે એટલા શિરોબિંદુ હોય. ઓકે. આ 5 બાજુ ધરાવતો બહુકોણ છે પંચકોણ તો એને શિરોબિંદુ કેટલા હોવાના? 5. 4 બાજુ ધરાવતો બહુકોણ હોય તો એને શિરોબિંદુ કેટલા હોય છે? 4. આ 5 બાજુ તો 5. તો અહીંયા આકૃતિ પરથી કહી શકીશ કયા કયા શિરોબિંદુઓ છે? A, બિંદુ B, બિંદુ C, બિંદુ D અને બિંદુ E. આ બધા શું છે? એ પંચકોણના શિરોબિંદુઓ છે. ફરી સમજ. તો અહીંયા આપણે આ લેક્ચર ફિનિશ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજા જે કેટલાક છે મુદ્દાઓ એની ચર્ચા કરીશું. પાસેની બાજુઓ, પાસેના બિંદુઓ, વિખરણો. બરાબર છે. આની ચર્ચા આપણે કરીશું બહુકોણને ધ્યાનમાં લઈને. તો આજે આપણે શીખ્યા વક્રની ચર્ચા કરી છે. વક્ર એ રેખાખંડ નથી. બરાબર છે. ત્યાર પછી વક્ર શું છે? પેન્સિલ ઉપાડ્યા વગર આપણે જે ચિત્ર ડ્રો કરી શકીએ છીએ એને વક્ર કહેવામાં આવે છે. વક્રના પ્રકારો વિશે ચર્ચા કરી. ત્યારબાદ બહુકોણ વિશે ચર્ચા કરી અને બહુકોણમાં પણ 3 બાજુ ધરાવતો બહુકોણ, 4 બાજુ ધરાવતા બહુકોણને શું કહેવાય એની ચર્ચા કરી છે. આ જે બહુકોણ છે એ જે ટોપિક છે એ મોસ્ટ IMP છે. ઓકે. ચાલો તો ગુડ બાય.